ઝપાટ કરે ઓપતા કાળિયું સિંગ ઘાટાળિયું હાલિયું પારોબા પરે હેતાળિયું જરે પર નાળિયું મેઘ જેવા દાખતા વીરડા જેમ દૂધ હાળિયું મોઘ મુલાળિયું દિયે મેવા ઈ ઓપતા કાળિયું સિંગ આટાળિયું બેહું તો ચારણો ને બહુ વાલી હોય. જામનગરના વીડમાં ચારણ પોતાની ભેહું ચારે છે અને એમાં જામ સાહેબ બાપુની મોટર નીકળી ને ભગર નામની બહેની માથે જામ સાહેબ બાપુની નજર ગઈ અને જામ સાહેબ બાપુએ કહેવરાયું કે આ કોણ ખાડું ચારે છે ભેહુંનું? તો કે વીરસલ નામનો ચારણ છે બાપુ. તો કે એને કયો કે આ ભગર દેવી છે. અને જામનગરનો વીરસલ ચારણ એને જામ બાપુના માણસોએ જઈને કીધું કે વીરસલ તારી હાથ પેઢીનું દાળદર ફીટી જાય. જામ સાહેબ બાપુ તારી ભગર માગે છે, ભલા માણા બોલ કેટલા રૂપિયા લેવા છે? તેથી લાકડીને બગલમાં ટેકવી અને કાને હાથ રાખી અને માતાજીના છંદ લલકારતો વીરસલ નામનો ચારણ એટલું બોલ્યો કે જામ સાહેબ આપીને એનું નગર મને આપે પણ મારી ભગર છોડો દો હું કાંઈ. પિંગળા વળાક પગ થંભ દેવલ જસા જેની આંચલે દૂધની ફગર ગાવે. અરે મારા ભગરના નોરની કસી દાખું ભલપ કે તારું નગરનું પરગણું ધડે નાવે. ભલા માણસ એ વાલી ભેમુભાઈ પણ શિંગડાની કુંઠીઓ વળી ગઈ છે ને બે કુંઠીઓની મારી પાસે શિંગડાના ત્રણ આટા લાગી ગયા છે અને એમાં એ વળેલી કુંઠીઓમાં બબે દિવલડા પ્રગટાવીને મૂકી દો અને વીઘા સુધી બે બહેને દોડાવો તો બે શિંગડાનો દીવો ઓલવાય નહીં. દેવલના થંભ હોય એવા જેના પગ છે, વેંતના જેના આંચળ છે અને એક બહેને દોવા માટે બબે તો ગોવાળને બદલાવવું પડે અને બબે ગોવાળના હાથના બાવડાના ગોટલા ચડી જાય ત્યારે એક બહેને દોઈ હગાય. 11 બોગણા દૂધના ભરાઈ જાય અને માથે વેંતની ફીણની ફગર ચડી જાય. આવી ભેહું અને કદાચ જો મસ્તીમાં આવી ગઈ હોય અને વગડામાં ચરતી હોય અને જો ઝાડના થડને એમ કહેવાય છે કે પોતાના શિંગડામાં લઈ લે તો મૂળિયા હોટનું ઝાડવું કાઢીને ઉલાળી એક બાજુ નાખી દે અને ડુંગરને પોતાનું માથું મારે તો બે ભાગ કરી નાખે. ટેકા લહદ ની ગધોલા બીજ ભાડકા ડગાવે ટૂંક ઝાડકા ઉખેડે મૂલ ટલ્લાસે જોરાણ હાડકા ગૌડગી જાના થાકા હંસ જેમ હાલે ટેકા લહનતી ગધોલા બીજ અને પાડકા ડગાવે ટૂંક. અને કદાચ જો મસ્તીમાં આવી ગઈ હોય અને હાવજ સામે થઈ હોય તો વાઘરી હરગવાની સિંગને ચીરે એમ હાવજના ચીરીને શિંગડાથી બે ભાગ કરી નાખે. આવી ભેહું એ રાજદે માંધલ નામનો ચારણ કચ્છમાં દુકાળ પડ્યો છે અને ખોરઠમાં દુકાળ ઉતરવાનું પણ કાળના જડબામાં હોમાથી ભેહુંને ન જોઈ શક્યો. રાજદે માંધલ ભેહુંના વિયોગમાં પોતાનું પ્રાણ પંખીડું ઉડી ગયું. પછી નહીં કુટુંબી નાતરો અનપીતા ભૂમ ભખે આ તો ઊંચો ગાબ સકે અને મારે દર્દ જો નીચે પાવર ના ધણી ઊંચો આબ ને નીચે ધરતી માથેથી છત્ર છીનવાઈ ગયો. આઈ હોલ્લે પોતાના ભરતાર રાજદે માંદલ ને હંબારી અને રાતના ઝાડમાં ગૌરાવે એવા મરસિયા ગાય છે. પણ ડુંગર થી મેલી